તો વેલકમ બેક ટુ માય ચેનલ ગુજ્જુ ફિટનેસ. હું છું મિલન ડોડિયા અને તમે જોઈ રહ્યા છો વાયુઓની ચેનલ ગુજ્જુ ફિટનેસ. આજે આપણે કરવાના છે શોલ્ડરની એક્સરસાઇઝ અને સાથે સાથે આપણા ટ્રાઇસેપ્સની એક્સરસાઇઝ. આજે હું તમને 5 થી 6 એક્સરસાઇઝ ટ્રાઇસેપ્સ અને શોલ્ડરની શીખવાડીશ. તો આપણી પહેલી એક્સરસાઇઝ રહેશે એ ડાયમંડ પુશઅપ્સ. ડાયમંડ પુશઅપ્સને કરવા માટે આ રીતે બંને અથડીને રાખી દેવાની છે અને ત્યારબાદ આપણે પુશઅપ્સ કરવાના છે. તમારે 15 રેપ આના લગાવવાના છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો 15 રેપ લાગી ગયા બાદ તમારે 10 સેકન્ડનો આરામ લેવાનો છે. 1 2. ત્યારબાદ તમારે બંને ડમ્બલને હાથમાં લઈ લેવાના છે અને આ રીતે એક્સરસાઇઝ કરવાની છે શોલ્ડર માટે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો આના પણ આપણે 15 રેપ લાગી ગયા. ત્યારબાદ ફરી વખત 10 સેકન્ડનો રેસ્ટ લેવાનો છે. 10 સેકન્ડનો રેસ્ટ લેવો ખૂબ જ જરૂરી છે. બહુ વધારે રેસ્ટ ના લો. બહુ વધારે રેસ્ટ લેશો તો તમારું બોડી થાકી ઓછું જશે. આપણે બોડીને થકાડવાનું છે. જેટલું આપણે બોડીને થકાડશું એટલું જ આપણી ગ્રોથ હશે મસલ્સ. આપણી મસલ્સ તો જ ગ્રોથ હશે જો આપણે એને વારાફરતી આપણે એને સ્ટ્રેસ આપશું તો. આપણી હવે ત્રીજી એક્સરસાઇઝ છે 10 સેકન્ડનો રેસ્ટ લીધા બાદ આ રીતે. એના પણ આપણે 15 રેપ લગાવવાના છે. બધી જ એક્સરસાઇઝના 15 રેપ લગાવવાના છે. 1 2 3 4 આ એક્સરસાઇઝના પર 15 રેપ લાગી ગયા છે. ફરી 10 સેકન્ડનો તમે આરામ લ્યો. 10 સેકન્ડનો આરામ લેવો ખૂબ જ જરૂરી છે. પછી તમારે આ એક્સરસાઇઝ ચાલુ કરી દેવાની છે. આ એક્સરસાઇઝ આપણા ટ્રાઇસેપ્સને ગ્રો કરશે, જે હું તમને હમણાં શીખવાડવાનો છું એ. એના પણ આપણે 15 રેપ લગાવવાના છે. બંને કોણીને પાછળની તરફ લઈ જવાની છે અને આ રીતે તમારે એક્સરસાઇઝ કરવાની છે. 1 2 3 4 5 6 7 8 9 આ એક્સરસાઇઝના પણ આપણે 15 રેપ મારી લીધા છે. ત્યારબાદ ફરી વખત તમારે 10 સેકન્ડનો રેસ્ટ લેવાનો છે અને પાછી બીજી એક્સરસાઇઝ ચાલુ કરી દેવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે આપણા ટ્રાઇસેપ્સ માટે, જે આપણે ટ્રાઇસેપ્સને એક સારા એવા આકારમાં લાવશે. એ એક્સરસાઇઝને આપણે કરવા માટે આ પોઝિશનમાં આવી જવાનું છે. તમારે ધારો તો આની જગ્યાએ કોઈ પણ ખુરશી પણ રાખી શકો છો અને તમારે આના પર 15 રેપ લગાવવાના છે. 1 2 3 4 5 આ એક્સરસાઇઝ કરવાથી તમારી જે ટ્રાઇસેપ્સ હોય છે એ સરખી રીતે આકારમાં આવે છે અને તમે કોઈ પણ ટી શર્ટ પહેરશો ત્યારે તમારી આ બાયસેપ્સ અને ટ્રાઇસેપ્સ સરખી રીતે દેખાશે. એટલે સામેવાળાને લાગશે કે આ બંદો, આ કોઈ વ્યક્તિ જીમ કરેલ વ્યક્તિ છે અને તમારું સારું એવું લુકિંગ આવશે જો તમે આ એક્સરસાઇઝ ડેલી કરશો તો. આપણી હવે નેક્સ્ટ એક્સરસાઇઝ રહેશે આપણે શોલ્ડર માટેની. હમણાં કરી ટ્રાઇસેપ્સ માટેની હતી, આ ટ્રાઇસેપ્સ અને આ શોલ્ડર માટેની. એ એક્સરસાઇઝને કરવા માટે તમારે આ રીતે બંને હાથને રાખી દેવાના છે અને આ રીતે એક્સરસાઇઝ કરવાની છે. 15 રેપ લગાવવાના છે. 1 2 3 તમે જોઈ શકો છો. 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો આ તે આપણી એક્સરસાઇઝ જેનાથી અમારા શોલ્ડર સરખી રીતે ટ્રેન થઈ જશે. છેલ્લી એક્સરસાઇઝ છે આપણે શોલ્ડર માટેની. એ કરવા માટે તમારે 10 સેકન્ડનો પહેલાં આરામ લઈ લેવાનો છે આ એક્સરસાઇઝ કર્યા બાદ.
10 સેકન્ડનો આરામ લીધા બાદ તમારે આ એક્સરસાઇઝ કરવાની છે, હનુમાન પુશઅપ્સ. હનુમાન પુશઅપ્સને કરવા માટે તમારે આ રીતે આના પર તમારે 15 રેપ લગાવવાના છે. 1 2 તો ભાઈ લોકો આ હતી 5-7 એક્સરસાઇઝ જે હું તમને શીખવાડવા માગતો હતો. આજે આપણો દિવસ છે શોલ્ડર અને ટ્રાઇસેપ્સનો. આજે તમે આ એક્સરસાઇઝ જરૂર કરજો. 5 થી 7 એક્સરસાઇઝ જે મેં શીખવાડી એ ડેઈલી નથી કરવાની. જે દિવસ તમારો શોલ્ડર અને ટ્રાઇસેપ્સનો વારો હોય તે દિવસ આ એક્સરસાઇઝ કરવાની છે. આ એક્સરસાઇઝના તમારે 2 થી 3 રાઉન્ડ લગાવવાના છે. એક વખત તમે 1 થી 7 એક્સરસાઇઝ કરી લીધી, ખોરો ખાઓ, આરામ કરો, પાછી એ 5 થી 7 એક્સરસાઇઝ કરો. એ તમારો બીજો રાઉન્ડ થયો. પાછો આરામ કરો 2-3 મિનિટ, ફરી 1 થી 7 એક્સરસાઇઝ કરો, એ તમારો ત્રીજો રાઉન્ડ થયો. આવા 2 થી 3 રાઉન્ડ મારો જે દિવસ તમારો શોલ્ડરનો વારો હોય તે દિવસ. તો મળીશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી બાય એન્ડ જય માતાજી.